या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता નમસ્તસ્યે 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 નમો નમઃ. જે દેવી સર્વજીવોમાં માતાના રૂપમાં વિરાજમાન છે તે દેવીને નમસ્કાર ને વારંવાર નમસ્કાર. હું છું દર્શના. ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર એવા શારદીય નવરાત્રિની આપ સૌને શુભેચ્છાઓ આપું છું. દર વર્ષે નવરાત્રિના 9 દિવસમાં અલગ અલગ રંગોના વસ્ત્ર પહેરવાનું કહે છે. આ 9 રંગની પોતાની એક વિશિષ્ટતા છે અને આ જ વિશિષ્ટતાને પ્રસ્તુત કરતી આજની કવિતા નવરંગ. આવી અંધારામાં અજવાશ કરતી એવી આદ્યશક્તિને બ્રહ્મશક્તિ અમછોરુડાની માત જગજનની માં ભગવતીના મોયા અંગે અંગ ડાકલાના તાલે ને ગરબાની હારે આભમાં છાયા છે નવરંગ. પેલો તે રંગ પીળો આપે અનન્ય આશાવાદ લાગે સૂરજનું પણ તેજ ફીકું એવા શૈલપુત્રી માત. પ્રકૃતિનું પ્રતીક છે જે વૃદ્ધિ અને શાંતિની લાગણીઓ બનાવે છે. સ્ત્રીત્વનું રૂપ ખીલાવતો લીલો રંગ ત્યાં આવે છે. ત્રીજો તે રંગ નિસ્તેજ ધૈર્ય અને સંયમ દર્શાવે જો નિસ્તેજ રંગના વસ્ત્રો પહેરી માં ચંદ્રઘંટા મોહક લાગ્યા જો. ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રંગ કેસરીઓ આવે વાઘ અસવારી અંબે માનું સૌંદર્ય મનને બહુ ભાવે. પંચમ રંગ સફેદ જે શુદ્ધ નિર્દોષ ગણાય છે. પવિત્ર આ રંગ સ્કંદ માતાને સમર્પિત થાય છે. પતિવ્રતા સ્ત્રીનો ચૂડી ચાંદલો ને ઉત્કટ પ્રતીક પ્રેમનું એવા લાલ રંગની ચુંદડી ઓઢી ઉમિયામાનું મુખ મલકાણું. સાતમો તે રંગ નીલો ગણાય સમૃદ્ધિ અને શાંતિ સાથે માતા કાલરાત્રિના ગુણલા ગવાય. મહાગૌરીનો રંગ ગુલાબી સાર્વત્રિક પ્રેમ અને સ્નેહ ફેલાવે છે. પેલી ગુલાબી વસ્ત્રો મન પ્રસન્નચિત થાય છે. ભવ્યતા અને ખાનદાની સાથે સંકળાયેલ માં સિદ્ધિદાત્રીનો રંગ જાંબલી કરતા કર્મ વચનથી આરાધના માની સર્વ સિદ્ધિઓ મેળવેલ. રંગોની આ મહત્તા કેટલી જે જીવનને વ્યાખ્યાચિત કરે, જીવનના સૂત્ર જણાવે. કોઈના રંગમાં રંગાય તો કોઈના હળવા સ્પર્શમાં જણાય તે રંગ. મનના અંતર ઘટાડીને લાગણીઓમાં ભીંજાવે આવા જિંદગીના સુંદર નવરંગ. જો કવિતા ગમી હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.